મિત્રો, હાલમાં જ ફક્ત પુરુષો માટે ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું છે. મિત્રો, આ એ ફક્ત મહિલાઓ માટે પિક્ચરનો બીજો ભાગ છે. 19 ઓગસ્ટ 2022 રોજ ગુજરાતના સિનેમાઘરોમાં ફક્ત મહિલાઓ માટે ફિલ્મ રિલીઝ થઈ હતી. આ ગુજરાતી ફિલ્મમાં પ્રથમ વખત યુનિક કોન્સેપ્ટ જોવા મળ્યો હતો. આ ફિલ્મ એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી. આ ફિલ્મની શોર્ટમાં વાત કરીએ તો આ ફિલ્મનો હીરો યશ સોની એટલે ચિંતન પરીખ એક મધ્યમ વર્ગીય પરિવારમાં રહેતો હોય છે અને એક સાડીની દુકાન ચલાવતો હોય છે અને તેના ઘરમાં તેની દાદી, મા અને એક બહેન હોય છે. ચિંતન રોજ રોજ ઘરમાં સાસુઓના ચાલતા કકડાટને લઈને પરેશાન રહેતો હોય છે અને આ પરેશાની દૂર કરવા તે તેની ફેમિલીને લઈને અંબાજી માતાજીના દર્શન કરવા માટે જાય છે અને અંબાજી માં તેને વરદાન આપે છે કે તે મહિલાઓના મનની વાત સાંભળી શકતો હોય છે. બસ આ જ ફિલ્મની વાર્તા હતી. હવે આગળ શું થાય છે એ તો તમે આ મહિલાઓ માટે ફિલ્મ જોશો એટલે તમને સમજાઈ જશે. આ ફિલ્મ આણંદ પંડિત અને જેનોક્સ ફિલ્મ દ્વારા બનાવવામાં આવી હતી અને ડાયરેક્ટર હતા જય બોડાસ. આ ફિલ્મ કુલ 10 કરોડના ખર્ચે બની હતી અને કુલ 20 કરોડ કમાઈને બ્લોકબસ્ટર સાબિત થઈ હતી. આ ફિલ્મમાં મુખ્યત્વે યશ સોની, દીક્ષા જોશી અને બોલિવૂડના બિગ બી અમિતાભ બચ્ચન પણ જોવા મળ્યા હતા. આ ફિલ્મની સફળતા બાદ મેકર્સ દ્વારા આ ફિલ્મની સિક્વલ ફક્ત પુરુષો માટે અનાઉન્સ કરવામાં આવી હતી. જોકે મેકર્સ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ફક્ત પુરુષો માટે ફિલ્મને ફક્ત મહિલાઓ માટે ફિલ્મ સાથે કોઈ સંબંધ નથી. આ એક જુદી ફિલ્મ છે અને જુદા ટોપિક સાથે જોવા મળે છે. હવે ફક્ત પુરુષો માટે ફિલ્મનું ટ્રેલર જેનોક ફિલ્મ્સ દ્વારા રિલીઝ કરવામાં આવ્યું છે. દાદા દેખાય છે? હનુમાન દાદા, મેં આપણા દાદા અહીંયા જુઓ. મને નહીં દેખાતા દાદા, એમને હું દેખાઉં છું? ક્યાંથી દેખાઉં? આ ફિલ્મ પણ કોમેડી ડ્રામા ફિલ્મ છે. જેમ આપણે ટ્રેલરમાં જોઈ શકીએ છીએ કે યશ સોનીના દાદા દર્શન ભાવસર એક આત્મા બનીને યશ સોની પાસે મદદ માંગવા માટે આવે છે અને એ કેમ યશ સોની પાસે આવ્યા હશે તે આ ફિલ્મની સ્ટોરી છે. ફક્ત મહિલાઓ માટે ફિલ્મમાં મહિલાઓની નજરથી દુનિયા બતાવવામાં આવી હતી. હવે આ ફિલ્મમાં પુરુષો તરફથી દુનિયા બતાવવામાં આવશે. આ ફિલ્મમાં યશ સોની, મૈત્રા ગઢવી, ઈશા કંસારા, દર્શન જરીવાલા અને બોલિવૂડના બિગ બી એંગ્રી યંગમેન અમિતાભ બચ્ચન પણ જોવા મળશે. અમિતાભ બચ્ચન આ ફિલ્મમાં ભગવાનનો રોલ કરવાના છે. હવે આ ફિલ્મમાં પણ ફક્ત મહિલાઓ માટે ફિલ્મની જેમ સુપરહિટ જ થશે એવી આશા રાખીએ. હવે આ ફિલ્મ માટે તમે કેટલા આતુર છો અને કોણ કોણ આ ફિલ્મ જોવા જશે તે અમને કોમેન્ટમાં જણાવો. અને મિત્રો, હા, 2 ઓગસ્ટના રોજ ગુજરાતની સૌ પ્રથમ સ્માર્ટ હોરર કોમેડી ફિલ્મ રિલીઝ થવાની છે. શું તમે તે ફિલ્મનું નામ જાણો છો? તે ફિલ્મનું નામ છે કારખાનું. અને કારખાનું ફિલ્મના ટ્રેલર વિશે જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે ટૂંક જ સમયમાં તે ટ્રેલરના રિવ્યૂનો વિડીયો આપણી ચેનલ પર આવવાનો છે. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.